भरूच जिल्लामां हवे 4 ने बदले 5 नगरपालिका बने ते माटे नेत्रंगना एक जागृत नागरिके मुख्यमंत्री ने पत्र लखीने रजूआत करी हती। नेत्रंग तालुका के ज्यां 1200 जेटली वस्ती छे ते तालुकामां विकासना कामो वेगवंता थाय अने झड़पी विकास कामो थाय ते माटे नगरपालिकानी स्थापना नेत्रंग पंथकमां पण थवी जोईए तेवी मांग नेत्रंगना एक जागृत नागरिके करी छे। नेत्रंग गामनी नगरपालिकामां रूपांतर करवा एक जागृत नागरिके गुजरातना मुख्यमंत्रीने लेखितमां रजूआत करी छे। 1200 वस्ती राष्ट्रीय धोरीमार्ग 3 जिल्लानी सरहद विस्तारनी नजदीकमां एक मात्र मोटू बजार अने गाम भरूचना नर्मदा जिल्लाना सातपुड़ा डुंगरना अंतरियाळ विस्तारमां आजादीना समयथी अत्यारना समय सुधी नेत्रंग गाममां तेज गतिए मानव वस्तीनो वसवाटमां वधारो जोवा मळ्यो छे। जेमां सन 1947 अंग्रेजोनी गुलामीमांथी आजादी मळ्या बाद सन 7 ऑक्ટોબર 1957માં નેત્રંગ ગ્રામ પંચાયતની સ્થાપના કરવામાં આવી હતી। ત્યારના સમયના ગ્રામ પંચાયતના સત્તાધીશોએ ઓક્ટ્રોય દાખલ કરી ત્યારે રૂપિયા 24,000 જેટલી ગ્રામ પંચાયતની વાર્ષિક આવક હતી, જે પુરાંત સાથે 1 કરોડ રૂપિયાની વાર્ષિક બજેટ છે। સન 2011ની વસ્તી ગણતરી મુજબ નેત્રંગ ગામની 12,000 જેટલી માનવ વસ્તી છે અને 2282 જેટલા કુટુંબો વસવાટ કરે છે। 2019માં એક સર્વે મુજબ નેત્રંગ ગામની કુલ વસ્તી 18,000 હોવાની માન્યતા છે, જેમાં નેત્રંગ ગામનો કુલ ભૌગોલિક વિસ્તારમાં 4 ચોરસ કિલોમીટર કરતા વધુ છે। વસ્તીના ધોરણે આઝાદીથી અત્યાર સુધી સરકારી યોજનાઓનો લાભ પણ પ્રજાને મળ્યો છે। ઉલ્લેખનીય છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આદિવાસી વિસ્તારમાં વસવાટ કરતા લોકોની વર્ષો જૂની માંગણીઓના કારણે માર્ચ 2014માં ભરૂચ જિલ્લાના વાલિયા અને ઝઘડિયા તાલુકામાંથી 76 ગામોને અલગ પાડી નવો નેત્રંગ તાલુકો બનાવવામાં આવ્યો હતો, જેમાં નવો નેત્રંગ તાલુકો અસ્તિત્વમાં આવ્યા બાદ નેત્રંગ તાલુકા મથકે તાલુકા સેવા સદન, આરોગ્ય લક્ષી સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ન્યાયાલય, તાલુકા પંચાયત કચેરી અને હાલમાં નેત્રંગ પોલીસ સ્ટેશન અને મહિલા આઈટીઆઈના નિર્માણની કામગીરી પૂરજોશથી ચાલી રહી છે, જેમાં નેત્રંગ તાલુકામાં ઘણા સરકારી ઓફિસો અસ્તિત્વમાં આવી છે, જેમાં નેત્રંગ તાલુકા વેપારી મથક તરીકે ઉભરી આવતા આસપાસના 78 ગામથી વધુ ગામના લોકો નેત્રંગ તાલુકાના વેપારીના મુખ્ય મથક તરીકે નામ આપી જોડાયેલા છે। નેત્રંગના ગાંધી બજાર વિસ્તારમાં સપ્તાહના મંગળવારના દિવસે હાટ બજાર ભરાય છે, જેમાં ભરૂચ, નર્મદા અને સુરત જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલ વાલિયા, ઝઘડિયા, ડેડિયાપાડા, સાગબાડા, રાજીપલા, માંગરોળ અને માંડવી તાલુકામાંથી મોટી સંખ્યામાં વેપારીઓ અને ખરીદદારો ધંધા રોજગાર માટે આવે છે, જ્યાં નેત્રંગ ગામથી 12 કિલોમીટર ઉપર નર્મદા, 14 કિલોમીટર સુરત જિલ્લા સહિત 55 કિલોમીટર ઉપર મહારાષ્ટ્ર રાજ્યનો સરહદી વિસ્તાર શરૂ થતો હોય। નેત્રંગ ભૌગોલિક વિસ્તાર સુરત, નર્મદા અને મહારાષ્ટ્ર રાજ્યને જોડે છે, જેમાં મુખ્યત્વે નેત્રંગ ગામની સીમમાંથી અંબાજી, ઉમરગામ અને અંકલેશ્વર, બુરહાનપુરા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતો હોવાથી રાત દિવસ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યના નાના મોટા માલધારી વાહનોની અવર જવર રહે છે, જ્યારે નેત્રંગ ગ્રામ પંચાયત દ્વારા ગામના સર્વાંગી વિકાસ થાય તેમજ દિવસે દિવસે ગામની માનવ વસ્તીમાં ભરકમ વધારાને સાથે ઉપલબ્ધ સંજોગોમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી નેત્રંગ ગામના તેજ ગતિ વિકાસ અને પ્રજાની સુખાકારી માટે નેત્રંગ ગામને નગરપાલિકામાં રૂપાંતરિત કરવાનો સચોટ પરિણામ લક્ષી નિર્ણય કરે તેવી માંગ જાગૃત નાગરિક દિવ્યાંગ મિસ્ત્રીએ લેખિતમાં કરી છે।